जे गगन में महके पवन में हर एक मन में सद्भावना। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ગડિયા ભરત। આજે આપણે ઇંગ્લિશ સબ્જેક્ટની અંદર ચેન્જ ધ ટેક્સ્ટની અંદર આવતો એક્ટિવ વોઇસ એન્ડ પેસિવ વોઇસનો જે ટોપિક છે ની આપણે આજે ચર્ચા કરીશું। ઓકે, આગળના વિડીયોની અંદર આપણે પેરેગ્રાફની ચર્ચા કરી ચૂક્યા છીએ। એ જ રીતે આજે પણ આપણે થોડીક એબીમાંથી પેસિવ વોઇસમાં કેવી રીતે ફેરવવું એની આપણે ચર્ચા કરીશું। પરીક્ષાની અંદર પેરેગ્રાફ સિસ્ટમ છે કે 1 by 1 એક એક સેન્ટેન્સ પૂછાતું નથી। ઓકે, બોર્ડની પરીક્ષામાં કમ્પલસરી 3 થી 4 વાક્ય ધરાવતો એક પેરેગ્રાફ હોય છે જેને આપણે પેસિવ વોઇસમાં ફેરવવાનો હોય છે। બોર્ડની પરીક્ષાની અંદર આવી રીતે તમને આપી દીધેલું હોય છે, સ્ટાર્ટ ધીસ વે, અને ત્યાર દરમિયાન એક સુધારો કરીને આપી દીધેલો હોય છે। એક્ઝામ્પલ તરીકે આપણે ઉપરથી થોડોક સુધારો કરીએ છીએ। Nowadays Android phones are used, અને આવી રીતે કરીને છોડી દીધેલું હોય છે। ઓકે, અને ત્યાર દરમિયાન આપણે જાણવાનું હોય છે કે આ સ્ટાર્ટ ધીસ વે આવી રીતે શરૂઆત કરવું અથવા સ્ટાર્ટ લાઈક ધીસ આ મુજબ કરવું, ડુ એઝ ડાયરેક્ટ પ્રમાણે। તો આ લાઈનની અંદર કયો ફેરફાર થયો છે, પેસિવ વોઇસનો છે કે કાળમાં રૂપાંતર કર્યું છે, સર્વનામ ફેરવ્યા છે, બહુવચન કર્યું છે કે જેન્ડર ફેરવ્યું છે। ઓકે, આવા ટોપિક એની અંદર ઇન્વોલ્વ થતા હોય છે। તો આપણે આપેલ અધૂરી લાઈનને સમજવાની છે કે કયા જગ્યાએ સુધારો કર્યો છે અને કયો ટોપિક લાગુ પડશે। તો જોઈએ આપણે, નાઉ ડેઝ એન્ડ્રોઇડ ફોન્સ આર યુઝ, આ પાછળ આપેલો શબ્દ આગળ આવી ગયો છે, એના પછી આર મૂક્યું અને ભૂતકૃતન કર્યું છે, એટલે ખબર પડી જોઈએ કે નાઉ ડેઝ પીપલ યુઝ એન્ડ્રોઇડ ફોન્સ, અત્યારના દિવસોમાં લોકો એન્ડ્રોઇડ ફોન વાપરે છે। ઓકે, તો કઈ ક્રિયા થાય છે વાપરવાની, શું વાપરે છે એન્ડ્રોઇડ ફોન્સ, તો આ બન્યું કર્મ, આ બન્યું ક્રિયાપદ, અને આ કોણ વાપરે છે તો લોકો, કરતા। ઓકે, તો આ કર્મને આગળ લાયા, ક્રિયાપદ મૂક્યું, ભૂતકૃતન કર્યું, તો આ પેસિવ વોઇસમાં રૂપાંતર થયું છે એવું મગજમાં જાણ થવી જોઈએ, જેના કારણે બધા જ પેસિવ વોઇસના નિયમ આપણી જોડે રિવાઇઝ થઈ જાય। ઓકે, એટલે જ આપણે આ પેરેગ્રાફ પેસિવ વોઇસમાં રૂપાંતર કરીશું। જો અહીંયાથી શરૂઆત કરી છે, આપણે એને કન્ટિન્યુ કરશું। એન્ડ્રોઇડ ફોન્સ આર યુઝડ બાય પીપલ, અને આ કરતા ચોક્કસ છે કે લોકો જ એ વાપરે છે, કોઈ પ્રાણીઓ તો વાપરતા નથી। જો આ કરતા લુપ્ત કરવો હોય એટલે કે લોપ રાખવો હોય તો પણ રાખી શકાય છે। નાઉ એન્ડ્રોઇડ ફોન્સ આર યુઝડ, એવું પણ પેસિવ વોઇસ વેલિડ છે, છતાં આપણે લખવી જેથી કોઈ વિદ્યાર્થી મિત્રોને એવું ન થાય કે પીપલ સાહેબ ભૂલી ગયા છે। ઓકે, આગળનામાં ના પછી દે ડાઉનલોડ વેરિયસ એપ, તેઓ એટલે કે લોકો અલગ અલગ એપ્લિકેશન ડાઉનલોડ કરે છે। કઈ ક્રિયા થાય છે ડાઉનલોડ કરવાની, શું તો કે વેરિયસ એપ। ઓકે, આ બન્યું આપણું ક્રિયાપદ, આ બન્યું આપણું કર્મ, અને કોણ કરે છે તો કે લોકો। બનાવો પેસિવ વોઇસમાં, તો આગળ શું આવશે, વેરિયસ એપ, બહુવચન છે। ઓકે, અલગ અલગ એપ્લિકેશનની વાત કરીએ, વેરિયસ એપ આર ડાઉનલોડેડ। ઓકે, પાછળ એડી કરશું, ડાઉનલોડેડ બાય ધેમ, તેઓના દ્વારા। આગળનું વાક્ય, ટુ ડાઉનલોડેડ ધ એપ ફર્સ્ટ દે ઓપન પ્લે સ્ટોર, શું કહે, ટુ ડાઉનલોડ ધ એપ, એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલા તેઓએ લોકો પ્લે સ્ટોર ખોલે છે। કઈ ક્રિયા થાય છે તો કે ખોલવાની, શું ખોલે છે તો કે પ્લે સ્ટોર, કોણ ખોલે છે તો કે લોકો। આગળનું કોઈ જરૂર નથી, તો આપણે બેઠું અને બેઠું એ પ્રમાણે લઈ લઈશું, ટુ ડાઉનલોડ ધ એપ ફર્સ્ટ, આગળ આવી જશે કર્મ, તો કે પ્લે સ્ટોર,
સાદો વર્તમાન કાળ છે, પ્લે સ્ટોરની એક જ વાત કરી છે એટલે ઇઝ અહીંયા કારણે ઓપન નું ભૂતકૃત થશે, ઓપન એડી લાગી જશે, ઓપન બાય ધેમ. ઓકે, બાય ધેમ. આવી રીતે એક્ટિવ વોઇસનું પેસિવ વોઇસમાં રૂપાંતર થયું. હજુ આગળનું વાક્ય જો, ઇન ધ પ્લે સ્ટોર they find various એપ. પ્લે સ્ટોરની અંદર તેઓ અલગ અલગ એપ્લિકેશન શોધશે. કઈ ક્રિયા થશે? તો કે શોધવાની. શું શોધવાની? તો કે વેરિયસ એપ. કોણ શોધશે? તો કે તેઓ. ઓકે, આગળનું આપણે બેઠું લઈ લઈશું મિનિંગ પૂર્ણ કરવા માટે. ઇન ધ પ્લે સ્ટોર, ઇન ધ પ્લે સ્ટોર ડાયરેક્ટ આવી છે કર્મ આગળ, વેરિયસ એપ બહુવચન છે એટલે શું થઈ જશે? આર. ઓકે, સાદો વર્તમાન કાળ છે, મૂળરૂપ. ફાઇન્ડ નું ભૂતકૃત શું થઈ જાય? ફાઉન્ડ. ફાઉન્ડ બાય ધેમ. દે કર્મની જગ્યાએ જાય એટલે ધેનું કર્મ વિભક્તિ થઈ જાય ધેમ. આગળ, દે સિલેક્ટ ધ એપ ઓફ ધ ચોઇસ. શું કહે છે? દે સિલેક્ટ ધ એપ ઓફ ધ ચોઇસ. તેઓ પસંદગીની એપ્લિકેશન સિલેક્ટ કરી શકે છે. તો કઈ ક્રિયા થાય? તો કે સિલેક્ટ કરવાની. શું? તો કે એપ ઓફ ધ ચોઇસ, પસંદગીની એપ્લિકેશન કોણ કરે? તો કે તેઓ. ઓકે, બનાવો પેસિવ વોઇસ. તો અહીંયા શું આવશે? ધ એપ ઓફ ધ ચોઇસ, એપ ઓફ ધ ચોઇસ. ઓકે, એક એપ્લિકેશનની વાત કરે છે. ઇઝ સિલેક્ટેડ બાય ધેમ. લોકો દ્વારા પસંદગીની એપ્લિકેશન ડાઉનલોડ એપ સિલેક્ટ કરી શકે છે. ના પછી ધેન પછી તેઓ ક્લિક ઓન ધ ડાઉનલોડ બટન. પસંદગીની એપ્લિકેશન પસંદ કર્યા પછી ઉપર ઇન્સ્ટોલ જેવું આપણે બટન આવે છે એને તે અડે છે. એટલે કે ધેન દે ક્લિક ઓન ધ ડાઉનલોડ બટન. કઈ ક્રિયા કરે છે? તો કે ક્લિક ઓન, દબાવવાની. શું દબાવવાની? તો કે ડાઉનલોડ બટન. કોણ દબાવે છે? તો તેઓ. પેસિવ વોઇસ કરો. ધેન કર્મ શું છે? શું દબાવે છે? તો કે ડાઉનલોડ બટન. ધ ડાઉનલોડ બટન સાદો વર્તમાન કાળ છે એટલે ઇઝ ક્લિક્ડ ઓન બાય ધેમ. બાય ધેમ. આગળનું વાક્ય જો, ધ એપ શો સમ ઓપ્શન. એપ્લિકેશન કેટલાક ઓપ્શન બતાવે છે. એટલે કે અલગ અલગ પ્રકારના જે ઓપ્શન છે કેવી રીતે તેની અંદર ફીચર આવે છે એ આપણને બતાવે છે. કઈ ક્રિયા થાય છે? તો બતાવવાની. શું બતાવે છે? કેટલાક ઓપ્શન. કોણ બતાવે છે? કે એપ. તો અહીંયા કણે કર્મ શું બન્યું? સમ ઓપ્શન, કેટલાક ઓપ્શનો. ઓકે, બહુવચન બતાવ્યું છે એટલે આર સોનો ભૂતકૃતન થાય સોન. બાય કરતા કોણ છે? ધ એપ, એપ્લિકેશન દ્વારા જોવા મળે છે. આગળનું વાક્ય, ધેન દે સિલેક્ટ એક્સેપ્ટ ઓપ્શન. પછી વ્યક્તિ છે સિલેક્ટ નામનું જે ઓપ્શન છે દબાવે છે. તો કઈ ક્રિયા થાય છે? સિલેક્ટ કરવાનું. શું? તો કે એક્સેપ્ટ ઓપ્શન, સ્વીકારવાનું. ઓકે, અને કોણ કરે છે? કે તેઓ. તો આગળ ધ્યાન આપેલું છે આપણે લઈ લઈશું. ધેન કર્મને આગળ લો. કર્મ શું છે? એક્સેપ્ટ ઓપ્શન. એક્સેપ્ટ ઓપ્શન ઇઝ સિલેક્ટનું ભૂતકૃતન થઈ જાય સિલેક્ટેડ બાય ધેમ. તેઓના દ્વારા સિલેક્ટનું જે કંઈ ઓપ્શન છે તે દબાવવામાં આવે છે. ધસ દે ડાઉનલોડ ધ એપ ઓફ ધ ચોઇસ. તે આથી તેઓ એપ ઓફ ધ ચોઇસ, પસંદગીની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે છે. તો કઈ ક્રિયા થાય છે? ડાઉનલોડ કરવાની. શું ડાઉનલોડ કરે? ધ એપ ઓફ ધ ચોઇસ. કોણ કરે? તો કે તેઓ. બનાવો પેસિવ વોઇસ. કર્મ શું થાય? પહેલા આગળ ધસ છે તો ધસ લઈ લઈ. ધસ આથી ધ એપ ઓફ ધ ચોઇસ. ઓકે, અહીંયા શબ્દ આપેલો છે. ધ એપ ઓફ ધ ચોઇસ ઇઝ downloaded by them.
ઓકે, આવી રીતે એવી માંથી પીવી માં રૂપાંતર થશે. 1 by 1 એક સેન્ટેન્સ જો આખો જ પેરેગ્રાફ સાદા વર્તમાન કાળનો આપેલો છે, જેથી એની અંદર એમિજાર પ્લસ ક્રિયાપદનો ભૂતકૃદંત આપણે મૂકેલું છે. તો અહીંયા આ પેરેગ્રાફને આપણે સમાપ્ત કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ. ઓકે, નમસ્તે, બાય.